હેલો મિત્રો, કેમ છો બધા? ફરી એકવાર મારી નવી રેસીપી સાથે સ્વાગત છે તમારું મારી ચેનલ ઇટ એન્ડ એન્જોય વિથ પ્રતિકમાં. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી લીલી ચટણી. આ લીલી ચટણી ખાવામાં ચટપટી અને ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને બનાવવી પણ એકદમ સરળ છે. આ કાઠિયાવાડી લીલી ચટણીને આપણે મિક્સરમાં નહીં પણ બધી વસ્તુને આપણે ખાંડણીમાં ખાંડીને બનાવવાની. તો આ કાઠિયાવાડી ચટણી તમે 10-15 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોરેજ પણ કરી શકો છો. કાઠિયાવાડી લીલી ચટણી તમે સવારના ચા નાસ્તા સાથે પણ લઈ શકો. ચાલો મિત્રો, બનાવવાનું ચાલુ કરીએ. કાઠિયાવાડી લીલી ચટણી અને એનો સ્વાદ માણીએ. તો મિત્રો, આ કાઠિયાવાડી લીલી ચટણી બનાવવા માટેની આપણે સામગ્રી જોઈ લઈએ. તો ચટણી માટે મેં સફેદ તલ લીધા, ચવાણું લીધું, સિંગદાણા લીધા, ખાંડ લીધી, સ્વાદ પ્રમાણે મીઠું લીધું, હળદરવાળા દાળિયા લીધા છે, લીલા મરચાં, સૂકું લસણ, લીલું લસણ અને લાલ મરચાં, લીલા ધાણા અને લીંબુ લીધા છે. કાઠિયાવાડી લીલી ચટણી બનાવવાનું આપણે ચાલુ કરીએ. તો સૌથી પહેલાં આપણે સિંગદાણાને ખાંડી લેશું. તો હવે તલને પણ એ રીતે આપણે ખાંડી લેવું. તીખું મીઠું ચવાણું પણ આ રીતે ખાંડી લેશું. ખાંડને પણ આ રીતે આપણે ભૂકો કરી લેશું. દાળિયાને પણ આપણે ખાંડી લેશું.
આ કાઠિયાવાડી લીલી ચટણીને આપણે મિક્સરમાં બનાવવા કરતાં ખાંડણીમાં ખાંડીને બનાવીએ તો એનો સ્વાદ એકદમ અનેરો આવે છે. ધાણાને થોડા અધકચરા કટિંગ કરીને આપણે આને ખાંડી લેશું. સૂકું અને લીલું લસણ પણ આપણે ખાંડી લેશું. આપણે મરચાં ખાંડી લેશું. તો મિત્રો આપણે આ બધી ખાંડેલી વસ્તુ આપણે એક બાઉલમાં મિક્સ કરી લઈએ. સ્વાદ અનુસાર મીઠું નાખશું. સ્વાદ અનુસાર લીંબુ નાખશું. હવે આ બધું આપણે મિક્સ કરી લઈએ.